હેલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું આમળા કેન્ડી। તો ચલો રેસીપી શરૂ કરીએ। તો આમળા કેન્ડી બનાવવા માટે મેં અહીં 1 કિલો જેટલા આમળા લીધા છે। આ આમળાને આપણે હવે બાફીશું। તો મેં અહીં એક પેનમાં પાણી ગરમ કરવા રાખી દીધું હતું, એમાં આપણે આ આમળાને નાખી દઈશું। તમે ઢોકળિયા અથવા તો કુકરમાં વિસલ કાઢીને પણ આમળા બાફી શકો છો। હવે આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આ આમળાને 15 થી 20 મિનિટ સુધી બાફવાના છે। તો 15-20 મિનિટ થઈ જાય એટલે આપણે ચેક કરીશું। તો આમળાનો કલર ચેન્જ થઈ ગયો છે। તો તમે જોઈ શકો છો, આપણે એક આમળું છે કાઢીને જોઈએ તો આ ટાઈપનું આમળું બફાવવું જોઈએ। હવે ગેસ બંધ કરી દેશું અને પાણીમાંથી આમળાને કાઢી લેવાના છે। આ આમળા ખૂબ જ ગરમ હોય છે એટલે 5-10 મિનિટ માટે ઠંડા કરી લેવાના। તો 5-10 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે આમળાની ચીરું છે અલગ કરીશું। તો હું તમને એક આમળું બતાવું। તો તમે જુઓ તો હળવે હાથે આવી રીતે કરશો એટલે એકદમ આસાનીથી આમળું છૂટું પડી જશે અને એનું બીજ છે બહાર આવી જશે। જો તમે આવી રીતે હાથથી ન કરવા માંગતા હોય તો છરીની મદદથી પણ કરી શકો છો। અને તમે જુઓ તો બીજને થોડું ધ્યાનથી કાઢવું એટલે ચીરું છે આખી નીકળે। તો તમે જોઈ શકો છો કે મેં આમળું છે એની બધી જ ચીરો અલગ કરી લીધી છે। આ જ રીતથી આપણે બધી જ ચીરો છે અલગ કરી લેશું। તો બધી જ ચીરો મારી પાસે તૈયાર છે। હવે આપણે આ આમળામાં ખાંડ કેટલી નાખવી એ જોઈ લઈએ। તો 1 કિલો આમળા સામે હું અહીં 3 કપ જેટલી ખાંડ છે લઉં છું। તો તમે વધારે પડતી મીઠાશ પસંદ કરતા હોય તો અડધો કપ જેટલી વધારે નાખવી, બાકી જે 3 કપનું માપ છે એ આ આમળામાં પરફેક્ટ છે। તો તમે જોઈ શકો છો કે ખાંડ બધી નાખી દીધી છે। થોડું વાસણ નાનું પડે છે એટલે હું બીજા વાસણમાં ટ્રાન્સફર કરી અને ત્યારબાદ આમળા અને ખાંડને સારી રીતે મિક્સ કરી લઈશ। આ સ્ટેપ કરવું ખાસ જરૂરી છે। એકદમ વ્યવસ્થિત રીતે ખાંડ બધા જ આમળામાં ચડી જાય એ રીતે મિક્સ કરવાનું છે। તો ખાંડ સરસ રીતે મિક્સ કરી લીધી છે। હવે કોઈ પણ ઊંડા વાસણમાં આ આમળાને ટ્રાન્સફર કરી દેવાના। તો મેં પહેલાં જે વાસણ લીધું હતું એ ઊંડું જ હતું એટલે હું એમાં ફરીથી એને ટ્રાન્સફર કરી દઈશ। હવે આપણે આમળા અને ખાંડને સરસ રીતે મિક્સ થઈ જાય એટલા માટે એક દિવસ આખો દિવસ આને કપડું બાંધી અને રાખી દઈશું, જેમ આપણે અથાણામાં કરીએ છીએ એવી રીતે। તો અહીં હું એક દિવસ આખો દિવસ એને આમનમ રાખી દઈશ। બીજા દિવસે આપણે ચેક કરીશું। તો હવે બીજો દિવસ થઈ ગયો છે, આપણે કપડું ખોલી અને ચેક કરી લઈએ। તો અહીં ખાંડનું પાણી છે સરસ રીતે થઈ ગયું છે અને આમળા છે એણે બધી જ રીતે પોતાની ખટાશ છોડી અને ખાંડની મીઠાશ છે એબ્ઝોર્બ કરી લીધી છે। તો આપણે ફરીથી આ કપડાને બાંધી દેવાનું છે। 2 દિવસ સુધી ઘરમાં જ રાખી દઈશું અને વચ્ચે વચ્ચે તમારે ચમચો ફેરવતા જવાનું સવાર સાંજ। તો 2 દિવસ પછી ચેક કરીશું। તો 2 દિવસ થઈ ગયા છે। હવે આપણે જોઈએ તો 2 દિવસમાં જેટલી ખાંડ છે આમળાને એબ્ઝોર્બ કરવી હતી એટલી થઈ ગઈ છે। હવે આપણે વધારાની ખાંડ છે કાઢી લેશું। તો એના માટે મેં અહીં એક ચાળણી લીધી છે અને નીચે આવી રીતે એક વાસણ રાખ્યું છે। એમાં આપણે જે આમળા છે એનામાં રાખી દઈશું અને વધારાની જે ખાંડની ચાસણી જેવું બન્યું છે એ નીતરી જશે અને આ ખાંડની ચાસણી તમે શરબત તરીકે ઉપયોગ પણ કરી શકો છો। તો હવે આ આમળાને આપણે 2 થી 3 કલાક માટે ઘરમાં જ રાખી દઈશું, જેનાથી વધારાની જે ચાસણી છે એ પણ નીકળી જાય। 2 થી 3 કલાક થઈ ગઈ છે અને તમે જુઓ તો પહેલાં જે ટેક્સચર હતું એના કરતાં થોડું ડ્રાય ટેક્સચર તમને જોવા મળશે। તો અહીં એક વખત ચમચાની મદદથી આપણે બધા આમળાને ઉપર નીચે કરી દઈશું અને હવે કોઈ પોળા વાસણમાં કે થાળીમાં તમે આ આમળાને લઈ શકો છો અને ત્યારબાદ હવે આમાં મસાલા કરીએ। તો મસાલામાં ખાસ કંઈ નથી, 1/2 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર છે અને 1/2 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર છે। બીજો કોઈ ફ્લેવર તમારે ઉમેરવો હોય જેમ કે અજમા છે, ચાટ મસાલો છે એ ઉમેરી શકો। હવે આપણે બધું મિક્સ કરી લીધું છે। હવે આપણે આ આમળાને તડકે સૂકવવાના છે। તો મેં અહીં ઘરમાં આપણે જે રૂમમાં તડકો આવતો હોય એ રીતે જ મેં અહીં તડકે સૂકવ્યા છે, અથવા તો ગેલેરીમાં તમે રાખી શકો અને આ આમળાને તમારે 2 થી 3 દિવસ સુધી તડકે સૂકવવાના। તો 2 થી 3 દિવસ પછી તમે જુઓ તો આમળા એકદમ ડ્રાય થઈ ગયા છે। તો આપણા આ આમળા સ્ટોર કરવા માટે રેડી છે। તમે આ આમળા કેન્ડી છે એને આખું વરસ સ્ટોર કરી શકો છો। અને હવે આપણે છેલ્લે 2 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું, જેનાથી એનો લુક એકદમ બાર જેવો આવે અને પછી મિક્સ કરી લેશું। તો આપણી આ આમળા કેન્ડી તૈયાર છે। હું આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।